ગુડ ગવર્નન્સ ઉપર હું જે વિડીયો તમારી સમક્ષ રજૂ કરી રહી છું તે એક જનરલ આઈડિયા આપતો વિડીયો છે. ગુડ ગવર્નન્સ ટાઇટલનો અર્થ તો તમે ખૂબ સારી રીતે સમજી શકો તેમ છો, જેમ કે તેનો અર્થ સુશાસન એવો થાય છે. બટ આ સુશાસન કેવી રીતે થાય અથવા કેવી રીતે કરવું તે અંગેની જાણકારી માટે અહીં 3 યુનિટ્સમાં કેટલાક મુદ્દાઓ ચર્ચવામાં આવ્યા છે. જો કે આ વિડીયોમાં મુદ્દાઓની ચર્ચા એટલી ડિટેલ્સમાં નથી કરી, કારણ કે આ પ્રથમ વિડીયો છે જેમાં માત્ર પ્રથમ ગુડ ગવર્નન્સમાં આવતી ટર્મિનોલોજી જ સમજવા અને સમજાવવાનો પ્રયાસ માત્ર છે. ટૂંકમાં તમને આ વિડીયોમાં જેટલી પણ ટર્મ્સ સમજાવવામાં આવી છે એટલી તમામ જો તમે બરાબર સમજી જાઓ તો તમને એમાંથી પૂછાતા ટૂંકા પ્રશ્નોના જવાબ પણ આવડી શકે છે અને લાંબા જવાબોમાં પણ તમે જાતે એને ફેરવી શકો છો. શરત એટલી જ કે તમને આ વિડીયોમાં સમજાવેલી તમામ વિશે આવડવું જોઈએ. યુનિટ 2 ગુડ ગવર્નન્સ ઇશ્યુઝ એન્ડ ચેલેન્જીસ ઇન ઇન્ડિયા, એટલે કે સુશાસન ભારતમાં મુદ્દાઓ અને પડકારો. Good governance is essential for the development and well-being of any country. It is characterized by transparency, accountability, participation, responsiveness, equity, and effectiveness. India has made significant progress in improving governance in recent years, but there are still a number of challenges that need to be addressed. કોઈપણ દેશના વિકાસ અને સુખાકારી માટે સુશાસન જરૂરી છે. તે પારદર્શિતા, જવાબદારી, સહભાગિતા, પ્રતિભાવ, સમાનતા અને અસરકારકતા દ્વારા વર્ગીકૃત થયેલ છે. ભારતે તાજેતરના વર્ષોમાં શાસન સુધારવામાં નોંધપાત્ર પ્રગતિ કરી છે, પરંતુ હજુ પણ સંખ્યાબંધ પડકારો છે જેને સંબોધવાની જરૂર છે. Mainstreaming alternative viewpoints in democracy. લોકશાહીમાં વૈકલ્પિક દ્રષ્ટિકોણનો મુખ્ય પ્રવાહ. A healthy democracy requires a diversity of voices and perspectives. However, in India, the dominant political parties often stifle alternative viewpoints. This is due to a number of factors, including the concentration of power in the hands of a few individuals, the lack of transparency in political funding, and the influence of money and muscles power in elections. સ્વસ્થ લોકશાહી માટે અવાજો અને દ્રષ્ટિકોણની વિવિધતા જરૂરી છે. જો કે ભારતમાં પ્રભાવશાળી રાજકીય પક્ષો ઘણીવાર વૈકલ્પિક દ્રષ્ટિકોણને દબાવી દે છે. આ સંખ્યાબંધ પરિબળોને કારણે છે, જેમાં અમુક વ્યક્તિઓના હાથમાં સત્તાનું કેન્દ્રીકરણ, રાજકીય ભંડોળમાં પારદર્શિતાનો અભાવ અને ચૂંટણીમાં નાણાં અને સ્નાયુ શક્તિનો પ્રભાવ સામેલ છે. કોમ્પિટિટિવ ઇકોનોમી, that is government e-market. સ્પર્ધાત્મક અર્થતંત્રમાં સરકાર અને બજારની ભૂમિકા, that is government e-market. The government and market both play important roles in a competitive economy. The government creates and enforces regulations that promote fair competition and protect consumers. It also provides public goods and services that are essential for economic growth, such as education, infrastructure, and health care. The market is the driving force behind a competitive economy. In a market economy, businesses compete with each other to produce goods and services that consumers want. This competition leads to innovation and lower prices for consumers. સ્પર્ધાત્મક અર્થતંત્રમાં સરકાર અને બજાર બંને મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
સરકાર એવા નિયમો બનાવે છે અને તેનો અમલ કરે છે જે વ્યાજબી સ્પર્ધાને પ્રોત્સાહન આપે છે અને ગ્રાહકોનું રક્ષણ કરે છે. તે જાહેર માલસામાન અને સેવાઓ પણ પ્રદાન કરે છે જે આર્થિક વિકાસ માટે જરૂરી છે, જેમ કે શિક્ષણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હેલ્થકેર. બજાર એ સ્પર્ધાત્મક અર્થતંત્ર પાછળ ચાલક બળ છે. બજારની અર્થવ્યવસ્થામાં વ્યવસાયો ગ્રાહકોને જોઈતી વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન કરવા માટે એકબીજા સાથે સ્પર્ધા કરે છે. આ સ્પર્ધા ગ્રાહકો માટે નવીનતા અને નીચા ભાવ તરફ દોરી જાય છે. GEM यानी गवर्नमेंट ई मार्केट प्लेस. GEM or government e-marketplace is a platform created by the Indian government to facilitate online procurement of goods and services by government agencies. GEM has helped to increase transparency and efficiency in government procurement, and it has also promoted competition among businesses. GEM अथवा सरकारी ई-मार्केटप्लेस ભારત સરકાર દ્વારા સરકારી એજન્સીઓ દ્વારા માલ અને સેવાઓની ઓનલાઈન પ્રાપ્તિની સુવિધા આપવા માટે બનાવવામાં આવેલું એક પ્લેટફોર્મ છે. GEM એ સરકારી ખરીદીમાં પારદર્શિતા અને કાર્યક્ષમતા વધારવામાં મદદ કરે છે અને તેણે વ્યવસાયો વચ્ચે સ્પર્ધાને પણ પ્રોત્સાહન આપ્યું છે. Privacy of data in a networked society and issues related to RTI, that is right to information. નેટવર્કવાળી સોસાયટીમાં ડેટાની ગોપનીયતા અને RTI સંબંધિત મુદ્દાઓ. In a networked society, our personal data is constantly being collected and shared. This raises concerns about privacy, security and surveillance. The Right to Information, that is RTI Act, is a powerful tool for protecting privacy and promoting transparency. However, the RTI Act has been weakened by a number of amendments in recent years. નેટવર્કવાળા સમાજમાં આપણો વ્યક્તિગત ડેટા સતત એકત્રિત અને શેર કરવામાં આવે છે. આનાથી ગોપનીયતા, સુરક્ષા અને દેખરેખ અંગે ચિંતા થાય છે. માહિતીનો અધિકાર એટલે કે RTI અધિનિયમ એ ગોપનીયતાના રક્ષણ અને પારદર્શિતાને પ્રોત્સાહન આપવાનું એક શક્તિશાળી પ્લેટફોર્મ છે, સાધન છે. જો કે તાજેતરના વર્ષોમાં સંખ્યાબંધ સુધારાઓ દ્વારા RTI કાયદો નબળો પડ્યો છે. Universal Basic Income, that is UBI. Universal Basic Income is a policy proposal that would provide all citizens with a regular unconditional sum of money. UBI has been proposed as a way to reduce poverty and inequality and to give people more freedom and flexibility in their lives. However, there are concerns about the cost of UBI and its potential impact on the economy. યુનિવર્સલ બેઝિક ઇન્કમ એ એક નીતિ દરખાસ્ત છે જે તમામ નાગરિકોને નિયમિત બિનશરતી રકમ પ્રદાન કરશે. યુબીઆઈને ગરીબી અને અસમાનતા ઘટાડવા અને લોકોને તેમના જીવનમાં વધુ સ્વતંત્રતા અને સુગમતા આપવાના માર્ગ તરીકે પ્રસ્તાવિત કરવામાં આવી છે. જો કે યુબીઆઈના ખર્ચ અને અર્થતંત્ર પર તેની સંભવિત અસર અંગે ચિંતા છે. Administrative reforms in India, civil service reforms, local governance, educational reforms, media and governance, corporate governance, insider trading, whistleblowing, shareholders activism. ભારતમાં વહીવટી સુધારણા, સિવિલ સર્વિસ રિફોર્મ્સ, લોકલ ગવર્નન્સ,
શૈક્ષણિક સુધારા, મીડિયા અને ગવર્નન્સ, કોર્પોરેટ ગવર્નન્સ, ઇન્સાઇડર ટ્રેડિંગ, વિસલ ફૂકવું અને શેર હોલ્ડરની સક્રિયતા. Administrative reforms are aimed at improving the efficiency and effectiveness of the government bureaucracy. Civil service reforms are aimed at improving the quality and accountability of the civil service. Local governance reforms are aimed at strengthening the role of local governments and making them more responsive to the needs of the people. Educational reforms are aimed at improving the quality and accessibility of education. Media and governance reforms are aimed at promoting media independence and accountability and at strengthening the role of the media in promoting good governance. Corporate governance reforms are aimed at improving the transparency and accountability of businesses and at protecting the interests of shareholders. વહીવટી સુધારાનો હેતુ સરકારી અમલદારશાહીની કાર્યક્ષમતા અને અસરકારકતામાં સુધારો કરવાનો છે. સિવિલ સર્વિસ રિફોર્મ્સનો હેતુ સિવિલ સર્વિસની ગુણવત્તા અને જવાબદારીમાં સુધારો કરવાનો છે. સ્થાનિક ગવર્નન્સ રિફોર્મ્સનો ઉદ્દેશ્ય સ્થાનિક સરકારોની ભૂમિકાને મજબૂત બનાવવા અને તેમને લોકોની જરૂરિયાતો માટે વધુ જવાબદાર બનાવવાનો છે. શૈક્ષણિક સુધારાનો હેતુ શિક્ષણની ગુણવત્તા અને સુલભતામાં સુધારો કરવાનો છે. મીડિયા અને ગવર્નન્સ રિફોર્મ્સનો ઉદ્દેશ મીડિયાની સ્વતંત્રતા અને જવાબદારીને પ્રોત્સાહન આપવાનો છે અને સુશાસનને પ્રોત્સાહન આપવામાં મીડિયાની ભૂમિકાને મજબૂત કરવાનો છે. જ્યારે કોર્પોરેટ ગવર્નન્સ સુધારાઓનો ઉદ્દેશ્ય વ્યવસાયોની પારદર્શિતા અને જવાબદારી સુધારવા અને શેરધારકોના હિતોનું રક્ષણ કરવાનો છે. Insider trading is the buying or selling of a security based on material, non-public information. It is a crime in India and in many other countries. Whistleblowing is the act of exposing wrongdoings or misconduct. Shareholder activism is the practice of shareholders using their ownership of shares to influence the management of a company. આંતરિક વેપાર એ સામગ્રી બિનજાહેર માહિતીના આધારે સિક્યુરિટીની ખરીદી અથવા વેચાણ છે. તે ભારતમાં અને અન્ય ઘણા દેશોમાં ગુનો છે. વિસલ બ્લોઈંગ એ ખોટા કાર્યો અથવા ગેરવર્તણૂકને ખુલ્લા પાડવાનું કાર્ય છે. શેરહોલ્ડર એક્ટિવિઝમ એ કંપનીના મેનેજમેન્ટને પ્રભાવિત કરવા માટે શેરની માલિકીનો ઉપયોગ કરીને શેરધારકોની પ્રથા છે. ચેલેન્જીસ ટુ ગુડ ગવર્નન્સ ઇન ઇન્ડિયા. ભારતમાં સુશાસન સામેના પડકારો. Despite the progress that has been made, there are a number of challenges to good governance in India. These include એટલે કે પ્રગતિ થઈ હોવા છતાં ભારતમાં સુશાસન સામે અનેક પડકારો છે. એમાં નીચે મુજબના પડકારો સામેલ છે: કરપ્શન, લેક ઓફ ટ્રાન્સપેરન્સી, રેડ ટેપ, inequality and weak institutions. Corruption is a widespread problem in India and it undermines public trust in government. ભ્રષ્ટાચાર. ભારતમાં ભ્રષ્ટાચાર એક વ્યાપક સમસ્યા છે અને તે સરકારમાં લોકોના વિશ્વાસને નબળી પાડે છે. લેક ઓફ ટ્રાન્સપેરન્સી વિશે જોઈએ તો લેક ઓફ ટ્રાન્સપેરન્સીમાં શું આવે? ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન્સ આર ઓફન ઓપેક એન્ડ અનઅકાઉન્ટેબલ ટુ ધ પબ્લિક. પારદર્શિતાનો અભાવ. ટ્રાન્સપેરન્સી, લેક ઓફ ટ્રાન્સપેરન્સી એટલે કે પારદર્શિતાનો અભાવ છે, જેમાં સરકારી સંસ્થાઓ ઘણીવાર અપારદર્શક અને લોકો માટે બિનજવાબદાર હોય છે. રેડ ટેપ, bureaucratic delays and red tape make it difficult for citizens to access government services. રેડ ટેપ એટલે લાલ ટેપ
અમલદારશાહી, વિલંબ અને લાલ ટેપ નાગરિકો માટે સરકારી સેવાઓનો ઉપયોગ મુશ્કેલ બનાવે છે. ઇનઇક્વેલિટી એટલે કે અસમાનતા. ઇન્ડિયા ઇઝ અ હાઈલી unequal society and this is reflected in the way that governance is delivered. The poor and marginalized often have less access to government services and are more likely to be victims of corruption. અસમાનતામાં એમ કહી શકાય કે ભારત એક અત્યંત અસમાન સમાજ છે અને આ જે રીતે શાસન પહોંચાડવામાં આવે છે તેનાથી પ્રતિબિંબિત થાય છે. ગરીબ અને હાશિયામાં ધકેલાઈ ગયેલા લોકોને ઘણી વખત સરકારી સેવાઓની ઓછી પહોંચ હોય છે અને તેઓ ભ્રષ્ટાચારનો ભોગ બને તેવી શક્યતા વધુ હોય છે. Weak institutions. Many government institutions in India are weak and under-resourced. This makes it difficult for them to deliver effective services and to uphold the rule of law. વીક ઇન્સ્ટિટ્યુશન્સ એટલે કે નબળી સંસ્થાઓ. ભારતમાં ઘણી સરકારી સંસ્થાઓ નબળી છે અને સંસાધનોની અછત છે, ઓછી છે. આનાથી તેમના માટે અસરકારક સેવાઓ પહોંચાડવી અને કાયદાનું શાસન જાળવવું મુશ્કેલ બને છે. Now conclusion એટલે કે નિષ્કર્ષ. Good governance is essential for India's development and progress. The challenges to good governance are complex and multifaceted, but they must be addressed in order to build a more just, equitable and prosperous society. ભારતના વિકાસ અને પ્રગતિ માટે સુશાસન જરૂરી છે. સુશાસન માટેના પડકારો જટિલ અને બહુપક્ષીય છે, પરંતુ વધુ ન્યાયી, સમાન અને સમૃદ્ધ સમાજનું નિર્માણ કરવા માટે તેમને સંબોધિત કરવા આવશ્યક છે.